નમસ્કાર મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજે આપણે ગળામાં થતું ઇન્ફેક્શન કઈ રીતે ઘરેલું ઉપાયથી મટાડી શકાય તેના વિશે સમજીએ। તે પહેલાં તમે હજી સુધી અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મિત્રો, ગળાને લગતા ઇન્ફેક્શનમાં જેવું કે ગળું લાલ, શરદી, ઉધરસ, ગળામાં ખારાશ, ગળામાં ખંજવાળ આવતી હોય, વારંવાર છીંક આવતી હોય તો તેને ઘરેલું ઉપાયથી ઘરેલું ઉકાળો બનાવી કઈ રીતે મટાડી શકાય તેના વિશે આજે તમને સમજાવવા જઈ રહ્યો છું। ત્યારે જો તમને વારંવાર શરદી, છીંક કે ઉધરસ થઈ જતી હોય તો બહારનો ખોરાક, કોલ્ડ ડ્રિંક્સ વધારે છોડી દેવું જોઈએ અને ઘરેલું ઉપાયમાં ઉકાળો કઈ રીતે બનાવવો તેના વિશે સમજીએ। તો સૌપ્રથમ મિત્રો, થોડું આદું લેવાનું છે। આદુને છોલીને ખમણવું, તેમાંથી 1 ચમચી જેટલો એનો રસ કાઢવો, તેને એક વાટકીમાં ભરવો। એ વાટકીને થોડુંક ગરમ કરવું, એટલે થોડો ઉકાળો ગરમ થઈ જાય ત્યાં સુધી ગરમ કરવો। ત્યારબાદ તેને લઈ થોડી વાર ઠંડુ થવા દેવું। તેમાં 1 ચમચી મધ નાખવું, વત્તા તેમાં અડધી ચમચી મરી પાવડર ઉમેરી વ્યવસ્થિત મિશ્રણ કરવું। વ્યવસ્થિત મિશ્રણ થઈ જાય, જો તમને વારંવાર શરદી ઉધરસ થતી હોય, વધારે પડતી રહેતી હોય તો દિવસમાં 2 વખત આ ઉકાળો મિત્રો લઈ શકાય। નહીતર રાત્રે જમ્યા પહેલાં 1 ચમચી અથવા રાત્રે સૂતા પહેલાં 1 ચમચી પીવાથી 15 દિવસ સુધી આ ઉકાળો પીવાથી તમારા ગળાને લગતા ઇન્ફેક્શનમાં ખૂબ જ ફાયદો થાય છે। મિત્રો, જો વારંવાર તકલીફ ન થતી હોય અને ઋતુગત શરદી ઉધરસ થતી હોય તો રાત્રે 1 વખત લેવાથી તમને આ ઇન્ફેક્શનમાં ખૂબ જ ફાયદો થાય છે। 1 ચમચી પીવાથી ગમે તેવી શરદી ઉધરસ ગાયબ થાય છે। મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।